दारानगर हवेली कांग्रेस समिति द्वारा आयोजित किया गया समीक्षा बैठक एवं प्रेस वार्ता। नमस्कार, मैं आशीष झा और आप देख रहे हैं पब्लिक वॉइस एंड डेटो शेयर। कल दिनांक 9 जून 2024 को दादरा नगर हवेली कांग्रेस समिति द्वारा आयोजित समीक्षा बैठक एवं प्रेस वार्ता। इस बैठक में दादरा नगर हवेली कांग्रेस कन्वीनर प्रभु टोकिया, 2024 लोकसभा कांग्रेस प्रत्याशी अजीत माला, 2021 लोकसभा उपचुनाव कांग्रेस प्रत्याशी महेश ढोड़ी, कांग्रेस वरिष्ठ नेता केतन पटेल और 20 पंचायत एवं नगर परिषद विस्तार से मुख्य कार्यकर्ता उपस्थित रहे। देखिए अंत में इंटरव्यू के जरिए सबने हमसे बात करते समय क्या कहा, देखिए यह खबर। और इसी आसपास की खबरों को जानने के लिए अगर अभी तक आपने हमारे चैनल को सब्सक्राइब नहीं किया तो लाल वाले बटन को दबाकर अभी सब्सक्राइब करें और हम तक कोई भी खबर और विज्ञापन को पहुंचाने के लिए स्क्रीन पर दिए गए नंबर संपर्क करें। धन्यवाद। कांग्रेस पार्टी के अंदर ही कुछ कांग्रेस के पदाधिकारी, कुछ वरिष्ठ साथी ऐसा नहीं चाहते थे कि ये कांग्रेस की सीट यहाँ से विनिंग हो या जीते या हमें बड़ी मात्रा में हमें वोट मिले, क्योंकि इसमें कहीं ना कहीं डायरेक्ट इनडायरेक्ट भाजपा प्रत्याशी और भाजपा के कई वरिष्ठ नेताओं का भी रोल रहा है कि कांग्रेस पार्टी कैसे मजबूत नहीं हो, कांग्रेस पार्टी कैसे लोगों के बीच में नहीं जाए। वो तमाम जो साम दाम दंड भेद की तमाम नीति हमारे कांग्रेस पार्टी के अंदर ही कुछ लोगों ने और विपक्ष के लोगों ने भी, जो सत्ता पक्ष में अभी जो लोग हैं उन लोगों ने भी की, जिसका परिणाम स्वरूप हमें अजीत भाई महालो को हमारे और हमारे पार्टी को नुकसान हुआ है। लेकिन उस चीज़ को लेकर हमने आज हमारी समीक्षा बैठक हुई है, उसमें वो सारी चीज़ें लेकर हमने समीक्षा में चर्चा की है और बहुत जल्द सारी चीज़ को लेकर हम ऑल इंडिया कांग्रेस कमेटी एएससी हमारे जो भी पदाधिकारी है, हमारे प्रभारी है और एएससी समक्ष सारी चीज़ें रखेंगे। लेकर किस व्यक्ति ने, कांग्रेस के किस पदाधिकारी ने क्या किया है, वो सारी चीज़ों को लेकर हम लोग, हमारे पास अच्छा सा, हमारे जो सभी सीनियर साथी यहाँ बैठे हैं सबके पास सारी चीज़ें ध्यान में आई है, वो सारी चीज़ों को लेकर हम आलाकमान संबंध रखेंगे और बिल्कुल जो दमन में हुआ है यहाँ भी करवाएंगे। बिल्कुल जो चीज़ें सामने हुई है, क्योंकि इस बार ये जो चुनाव हुआ था बिल्कुल हम, हमारी जो टीम थी, हमारी कांग्रेस पार्टी थी, जीत के नज़दीक थी। अफसोस ये हो रहा है कि जो हमारे ही अंदर कुछ विभीषण निकल गए पार्टी के अंदर ही, वो सारी चीज़ें आलाकमान के ध्यान में हम लाएंगे और बिल्कुल उस पर जो भी एक्शन करवाना है बिल्कुल हम पूरी टीम के साथ और जो भी करना पड़े यहाँ से लेकर दिल्ली तक जो भी लड़ाई लड़नी है हमारे अच्छे लोगों के हाथ में, जो पूरे कांग्रेस पार्टी को साथ में लेकर, पूरे कांग्रेस पार्टी के दादरानगर हवेली ग्रामीण और नगर पालिका के विस्तार के सभी समाज को साथ में लेकर चले, ऐसे व्यक्ति को लेकर हम आगे को लेकर हम चर्चा करेंगे और तमाम सामने बात रखेंगे। हमारी जो आज समीक्षा बैठक होती है, आज समीक्षा बैठक में खाली हमारे जो आगे स्ट्रक्चर बने ने आगे शू करवा पड़े ते ने आ 2024 लोकसभा चूंटनी में अमारी शू भूल थी એના પર અમે વિચાર વિમર્શ કર્યો। કારણ તો ઘણા બધા છે, પણ એમ જોવા જાય તો થોડીક અમારી બી ફરવા માટે ટાઈમ નથી મળ્યો, થોડી સંગઠનમાં કોઈ ઓછી રહી, કોઈ કારણસ્થ જે કોંગ્રેસી જે માણસ હતા તે બી અમારાથી થોડાક દૂર હતા, કારણ તેમાં ઘણા બધા કારણો છે। આ બધી સમીક્ષા હતી અમારી પાસે। અજીતભાઈ, એસા ક્યાં કારણ રહ્યા કે આપ સિલવાસા નગરપાલિકા કે વિસ્તારમાં જો મતદાતા ઉન તક આપ નહીં પહોંચ પાયા? તેમાં એક કારણ છે કે અમને થોડુંક સમય બી ઓછો મળ્યો ને સમયને અભાવેથી અમારી જે ટીમ હતી એ ટીમ અમે ઘરોઘર મોકલાવી શક્યા નથી, એના માટે થોડી તકલીફ થઈ ગઈ અમારી। બીચમાં એસા બી દેખા ગયા આપકે કઈ પદાધિકારી જો દમણ રહ્યો ઓર વલસાડમાં જાકે પ્રસાર કરે થે વો નગર હવેલી સે નજર દેખાઈ દીધી? નહીં, આનો તો કોઈ પ્રશ્ન નથી, કારણ દિલ્હીથી આ લોકોને જે ઓર્ડર આપે તે ત્યાં જવા પડે, કાલે ઉઠીને મને બી આપે તો મારે બી બીજી જગ્યાએ જવા પડશે, કોઈ ઇસ્યુ નહીં મળે। મિત્રો, 2024 જે ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું પછી કોંગ્રેસ પાર્ટીના અમે બધા જ કાર્યકર્તાઓ, બધા જ વરિષ્ઠ કાર્યકર્તાઓ વિચારણા કરી કે આપણે જે પ્રમાણે 64,000 જેટલા વોટ લાવ્યા તો ખાસ તો હું અભિનંદન આપું દાદરા નગરની પ્રજાના, દાદરા નગરના અમારા વોટરોને કે એ પહેલાંના ઇલેક્શનમાં અમને એકદમ નોમિનલ વોટ મળ્યા હતા, પણ એક સાથે અમને 64,000 વોટ મળ્યા તો એ પરથી ખબર પડે છે અમને કે દાદરા નગરની પ્રજા પરિવર્તન ચાહે છે, પરંતુ અમે કોઈને દોષ ના આપતા, અમે પોતાને દોષ આપીએ છીએ કે અમારા જે કોંગ્રેસ પાર્ટી તરફથી અમારા જે પ્રદેશના જે લીડરો છે એમની જે જવાબદારી સોંપવામાં આવી હતી એ જવાબદારીમાં એ લોકો કાચા પડ્યા, પાર્ટી તરફથી અમને શું સહયોગ આવ્યો એ અમારા કોઈ પણ કાર્યકર્તાને કોઈ ખબર નથી, કેન્ડિડેટને પણ ખબર નથી। સમય એવી પરિસ્થિતિ ઉભી થઈ છે કે ખૂબ જ સારું અમે કોંગ્રેસ પાર્ટીના કામ કાર્યકર્તો માળખું ઊભું કર્યું હતું, પણ પરિસ્થિતિ એવી છે કે અમારા પ્રદેશના જે જવાબદારી વ્યક્તિ છે, આપણા પ્રદેશના દાદરા નગરની જેમને આલા કમાન્ડ જવાબદારી સોંપી હતી,
એ ઇલેક્શનના ચાર દિવસ પહેલાથી અમારી સાથે બોલવાનું મળવાનું બંધ કરી નાખ્યું. એ ક્યાંક ફરે શું કરે, ઓફિસથી બહાર નીકળ્યા જ નહીં. અમે વારંવાર પ્રયત્ન કર્યા એમને મળવાનો કે એમના તરફથી કોઈ સહયોગ મળે જેથી અમે પ્રદેશના લોકોને મળી શકીએ, કંઈક એમને સહકાર લઈ શકીએ, પણ અમે લોકો બધી જ રીતે નિષ્ફળ ગયા. કારણ કે અમને અમારા પ્રતિનિધિઓ તરફથી જે ઇન્ચાર્જ છે દાદરા નગરના એમના તરફથી કોઈ સપોર્ટ નહીં મળ્યો. અને ચાર દિવસ પછી તો અમારી સાથે વાતે કરવાનું બંધ કરી દીધું. કેન્ડિડેટને એવા બાંધી રાખેલા કે કેન્ડિડેટ બિચારો કામમાં ગુચી રાખો કે કોઈને પ્રદેશમાં જઈને કોઈને મળી જ નહીં શકો. અને છેલ્લા પરિસ્થિતિ એવી આવી કે નિસહાય જેવા થઈ ગયા અમે લોકો. અને દુઃખની વાત છે કે એમની રણનીતિથી એક પણ બૂથમાં અમારો એક પણ એજન્ટ નહીં બેસી શક્યો. કારણ કે અમારા એજન્ટના બધા લિસ્ટ હતા પણ એમને નહીં બેસવા દીધા. અને એ દુઃખના લીધે જ્યારે દાદરાની એક પણ બૂથમાં અમારો એક પણ એજન્ટ નહીં બેઠો હોય તો તમે સોચો, તે પછી જો અમે 65,000 વોટ લાવીએ, જો અમને પરદેશના જેને આલા કમાણી જે જવાબદારી સોંપી છે એ વ્યક્તિ જો અમને સપોર્ટ કરતે તો અમે 1,00,000 થી 1,15,000 ઉપર અમે વોટ લાવતે. ભાજપના અભિનંદન છે, ભાજપના કેન્ડિડેટ ચૂંટાયા, પણ ખરેખર ભાજપના કેન્ડિડેટ પાસે તમામ સત્તા હતી, તમામ પાવર હતો, એ આપ સૌ મીડિયા જાણો છો. એમની પાસે દિલ્હીથી પણ સપોર્ટ હતો, એ કેન્ડિડેટ પાસે પણ ભરપૂર સપોર્ટ હતો, એમના કાર્યકર્તા બી મજબૂત હતા, એમની પોતાની અટલ ભવન એવી મોટી ઓફિસ ચાલે છે. કોંગ્રેસની તો કોઈ જ નથી. કોંગ્રેસના જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એ ભાઈ પોતાનો નિસ્વાર્થ રાખીને ચાલે છે. અને નિસહાય અમારા જે કોંગ્રેસના જે કેન્ડિડેટ છે એ છેલ્લા લાચારી પ્રમાણે ઇલેક્શન લડ્યા. એમની પાસે છેલ્લા દિવસે એમની પાસે કંઈ પણ નથી. અને મને પૂછે છે કે કેતનભાઈ મારે શું કરવું? મેં કહ્યું જેને આપણા પ્રદેશના જેમને આપણી પાર્ટીએ જવાબદારી, એ તો આપણને ચાર દિવસથી મોડું નથી બતાવતા, તો આપણે કેવી રીતે જીવન ઇલેક્શન લડીએ? છતાં બી આ 64,000 જેટલા જે અમને વોટ મળ્યા છે ને, હું દિલથી તહેલ દિલથી કોંગ્રેસ પાર્ટી તરફથી હું દાદરાની તમામ પ્રજાનો ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું.